કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? છેલ્લે આપણે એકાઉન્ટ્સની અંદર ચેપ્ટર નંબર 4 ચાલતું હતું અને તેમાં પણ આપણે ઉદાહરણ નંબર 5 જોયું હતું. આજે જોઈશું ઉદાહરણ નંબર 6, જેમાં બેંકને લગતા વ્યવહારો અહીંયા શીખવાના છે. બેંક સાથે જે પણ વ્યવહાર થશે એની આમનોંધ કેવી રીતે કરીશું તો એની હું તમને નોર્મલ માહિતી પહેલાં આપી દઉં, જેથી વાંધો ન આવે. તો અહીંયા વેપારી એટલે કે ધંધાનો માલિક એટલે કે ધંધો અને બેંક બંને અલગ અલગ વસ્તુ છે. જ્યારે આપણે ધંધો છીએ એવું વિચારીએ, જ્યારે આપણે બેંકમાં પૈસા ભરીએ છીએ ત્યારે શું અસર થાય? તો આપણી પાસેથી નાણાં જાય તો જમા, રોકડ જાય તો જમા, અને બેંક લેનાર થાય એટલે બેંક ખાતે ઉધાર. આવી અસર થાય. બેંક ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. ચલો, જ્યારે આપણે બેંકમાંથી પૈસા ઉપાડીએ ત્યારે તો સાહેબ આપણે પૈસા ઉપાડીએ છીએ, આપણી પાસે રોકડ આવે તો ઉધાર, અને બેંક આપનાર છે એટલે બેંક ખાતે જમા. બરોબર છે? એટલે કે રોકડ ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. આ ભરવાના અને ઉપાડવાની વાત થઈ. હવે જોઈએ એની પછી કે રોકડ સિવાય અન્ય કયા વ્યવહારો બેંક સાથે આપણે કરીએ છીએ. તો પહેલું, મળેલ ચેક બેંકમાં ભરવામાં આવે. કોઈ વ્યક્તિએ આપણને ચેક આપ્યો અને એ ચેક આપણે બેંકમાં ભરીએ છીએ તો શું થશે? તો એટલા પૈસા બેંકમાં આવશે, બેંક લેનાર થશે. બેંક લેનાર થાય એટલે બેંક ખાતે ઉધાર થાય, અને જે વ્યક્તિએ ચેક આપણને આપ્યો છે એ વ્યક્તિ આપનાર થશે એટલે એ વ્યક્તિ ખાતે જમા થશે. ફરીવાર બોલું છું, ધ્યાનથી સાંભળજો. બેંક લેનાર થશે એટલે બેંક ખાતે ઉધાર, વ્યક્તિ આપનાર થશે એટલે વ્યક્તિ ખાતે જમા થશે. નેક્સ્ટ, ચેકથી નાણાં ચૂકવવામાં આવે. આપણે ચેક કોઈને આપ્યો હોય તો એવા સંજોગોમાં સામેવાળો વ્યક્તિ પૈસા લેનાર થાય છે એટલે જે તે વ્યક્તિ ખાતે ઉધાર, અને પૈસા આપણા વતી બેંક ચૂકવશે એટલે બેંક આપનાર થશે એટલે બેંક ખાતે જમા થશે. ઓકે, બેંક આપણને વ્યાજ આપે છે ત્યારે તો જો સમજી લો, વ્યાજ આપણને મળ્યું તો આવક જમા થાય, બેંક વ્યાજ ખાતે જમા. પણ બેંક એ પૈસા આપણને રોકડા નથી આપતી, આપણા ખાતામાં ટ્રાન્સફર કરે છે એટલે ઇનડાયરેક્ટલી એ પૈસા બેંકે જ લીધા એમ કહેવાય, બેંકની અંદર જ ગયા. એટલે બેંક ખાતે ઉધાર થશે અને બેંક વ્યાજ ખાતે જમા કહેવાશે. એનાથી ઊંધું, બેંક આપણી પાસેથી ચાર્જ લે તો બેંકે ચાર્જ લીધો હોય તો આપણી માટે ખર્ચ કહેવાય. બેંક ચાર્જ ખાતે ઉધાર, એ પૈસા આપણે રોકડા નથી ચૂકવતા, બેંક આપણા ખાતામાંથી જ લઈ લે છે એટલે બેંક જ આપનાર થાય છે એટલે બેંક ખાતે જમા થશે. ઓકે, તો આ હતા જે વ્યવહારો એ શેને લગતા હતા? બેંક સાથેના. કે બેંકમાં પૈસા ભરો ત્યારે શું અસર, ઉપાડો ત્યારે શું અસર થાય, પછી બેંકમાં ચેક ભરો ત્યારે શું અસર થાય, બરાબર છે, બેંકમાંથી ચેક લખો ત્યારે શું અસર થાય, બેંક વ્યાજ આપે ત્યારે શું અસર થાય, બેંક ચાર્જ લે ત્યારે શું અસર થાય. તો આની ડિટેલમાં ઉદાહરણ નંબર 6 છે તેમાં આપણે શીખીશું. તો ચાલો બાળકો, ચાલુ કરીએ આપણે ઉદાહરણ નંબર 6. જોઈએ, એના ખાતા બનાવીએ. અને કોણ છે? તો નીચેના વ્યવહારોની વસંત ટ્રેડર્સના ચોપડે આમ નોંધ લખો. તો લખીશું શ્રી વસંત ટ્રેડર્સની આમ નોંધ. તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા.
ચાલો જોઈએ, વર્ષ 2014 છે, જૂન 1. શું કીધું છે? 20,000 બેંકમાં ભરી ખાતું ખોલાવ્યું. 20,000 રૂપિયા આપણે બેંકમાં ભર્યા છે, તો રોકડા આવ્યા કે ગયા? તો સાહેબ આપણી પાસેથી જાય તો જમા, રોકડ ખાતે જમા, અને બેંક લેનાર થશે એટલે બેંક ખાતે ઉધાર. એટલે નોંધ થશે બેંક ખાતે ઉધાર, તે રોકડ જાય તો રોકડ ખાતે જમા. કેટલા રૂપિયા છે? 20,000. નેક્સ્ટ એની પછી જોઈએ તો નંબર 2, 5,000નો માલ વેચ્યો, જેના નાણાં બારોબાર બેંકમાં ભર્યા. 5,000નો માલ આપણે વેચ્યો, જે પૈસા આયા એ ડાયરેક્ટ બેંકમાં ભર્યા. એટલે શું થયું? આપણી પાસેથી માલ ગયો, પૈસા આવી ગયા. બોલો, એવું નહીં. માલ જાય તો જમા, પૈસા ક્યાં આવ્યા? બેંકમાં આવ્યા. એટલે બેંક લેનાર થઈ, બેંકને શું કરવું પડશે? ઉધાર. એટલે નોંધ આવી થશે બેંક લેનાર છે, બેંક ખાતે ઉધાર, તે માલ જાય એટલે વેચાણ ખાતે જમા. કેટલા રૂપિયાનો વેચ્યો? 5,000. અને તારીખ છે 2. એની પછી છે 4 તારીખ. શું કીધું છે જોઈએ, 10,000નું ફર્નિચર ખરીદ્યું, નાણાં ચેકથી ચૂકવ્યા. ચલો આ બી ઇઝી. ફર્નિચર ખરીદ્યું તો ફર્નિચર આવે તો ઉધાર, ફર્નિચર ખાતે ઉધાર. સામે પૈસા ચૂકવ્યા, ચેકથી ચૂકવ્યા, એટલે એટલા પૈસા બેંક આપશે, બેંક આપનાર, તો આપનારને શું કરો? જમા, બેંક ખાતે જમા. કેટલા છે? 10,000. ચાલો નેક્સ્ટ નંબર 8, ઘર માટે 400 તથા ઓફિસ ખર્ચ માટે 700 બેંકમાંથી ઉપાડ્યા. હવે જો તમે ઘર માટે પૈસા ઉપાડો છો, તારીખ છે 8. ઓકે, ઘર માટે એટલે અંગત ખર્ચ માટે ઉપાડો તો એને કહેવાય ઉપાડ. ઉપાડ ખાતે ઉધાર 400. બીજા ઓફિસ ખર્ચ માટે ઉપાડ્યા છે, પણ અહીંયા ધંધામાં આપણે ઓફિસ ખર્ચ માટે ઉપાડ્યા છે, ખર્ચ કરવા માટે ઉપાડ્યા છે, પણ હજી ખર્ચ કર્યો નથી. તમે બેંકમાંથી એ પૈસા રોકડા લાવશો, રોકડ આવે છે, એટલે ઓફિસ ખર્ચ ન લખાય, ત્યાં લખાશે રોકડ ખાતે ઉધાર. કેટલા રૂપિયા? 700. કારણ કે આ જે 400 ઘર ખર્ચ માટે હતા એ તો સીધા ઘરે જ જશે, ધંધામાં નહીં આવે. પણ આ જે 700 છે ઓફિસ ખર્ચ માટે ઉપાડ્યા છે, એ ધંધામાં આવશે, એટલે ધંધામાં રોકડ આવે તો ઉધાર. તે બેંક આપનાર છે, એટલે બેંક ખાતે જમા. કેટલા બેંકે આપ્યા આપણને? 700 + 400 1100. ચલો 10મું, વિરાટ પાસેથી 1,500નો ચેક મળ્યો. ચલો ચેક મળ્યો એટલે કેટલા પૈસા આવશે? ક્યાં આવશે? બેંકમાં. એટલે કે બેંક લેનાર થશે, તો લેનાર થાય એને શું કરાય? ઉધાર. તે આપનાર કોણ છે? સાહેબ વિરાટ, તો તે વિરાટ ખાતે જમા. 1,500. નેક્સ્ટ તારીખ 15, પાર્થિવને 3,000નો માલ રોકડેથી વેચ્યો, અડધા નાણાં ચેકથી મળ્યા. હવે જો કેટલાનો માલનું વેચાણ કર્યું? રોકડેથી જ વેચ્યા છે, તેમાંથી અડધા એટલે 1,500 અને 1,500. આ 1,500 રોકડા મળ્યા, આ ચેકથી મળ્યા, એટલે બેંક ખાતે. વેચાણ કરો, માલ જાય તો જમા, રોકડ આવે તો ઉધાર, બેંકમાં બી પૈસા આવે તો ઉધાર. તો તારીખ 15. ચલો રોકડ આવે છે એટલે રોકડ ખાતે ઉધાર, બેંકમાં પણ પૈસા આવે છે એટલે બેંક ખાતે પણ ઉધાર. તે માલનું વેચાણ કર્યું છે, વેચાણ કરો એટલે માલ જાય તો જમા. 1,500 રોકડા, 1,500 બેંકમાં, ટોટલ 3,000. ચાલો નેક્સ્ટ
18મું, આગનું વીમા પ્રીમિયમ 450 અને જિંદગીનું વીમા પ્રીમિયમ 300 ચેકથી ચૂકવ્યા. હવે અહીંયા લખીએ, થોડી જગ્યા છે જ આપણી પાસે. ચલો શું કીધું છે? આગનું પ્રીમિયમ 450 અને જિંદગીનું પ્રીમિયમ ₹300 ચેકથી ચૂકવ્યું, તો આ બંને ખર્ચ થયા. ખર્ચ ઉધાર થશે 18. આગ ઉભા રહો, અહીંયા પેલું લખવાનું રહી ગયું. હું ભાઈ ગયા વખતે રહી ગયું, તો આ વખતે લખી નાખું છું. સરવાળો આગળ લાવ્યા. હવે લખીશું 18. આગનું વીમા પ્રીમિયમ ભર્યું એટલે વીમા પ્રીમિયમ ખાતે ઉધાર. કેટલા રૂપિયા ભર્યું? 450. કારણ કે ધંધામાં આગ લાગે ત્યારે જે નુકસાન થાય એની માટે વીમો લીધો છે. જિંદગીનું વીમા પ્રીમિયમ, ધંધાની જિંદગી ન હોય, મેં આની પહેલાં બી કીધું, જિંદગીનું પ્રીમિયમ કોનું હોય? તો માલિકનું પોતાનું. અહીંયા માલિકનો અંગત ખર્ચ છે. અંગત ખર્ચને શું કહેવાય? ઉપાડ. ઉપાડ ખાતે ઉધાર. કેટલા રૂપિયા? 300 છે ને. અને ચેકથી ચૂકવ્યા છે તો બેંક આપનાર થશે, બેંક ખાતે જમા. ટોટલ 750. નેક્સ્ટ નંબર 22, ડિવિડન્ડ વોરંટ નો 200નો ચેક બેંકમાં ભર્યો. તો ચલો, બેંકમાં ભર્યો એટલે બેંકમાં એટલા પૈસા આવશે. બેંક લેનાર, બેંક ખાતે ઉધાર. કેટલા રૂપિયાનો છે? 200 રૂપિયા. અને શું મળ્યું? ડિવિડન્ડ મળ્યું. તો ડિવિડન્ડ એ આવક કહેવાય, એટલે ડિવિડન્ડ ખાતે જમા 200. જો ડિવિડન્ડ ન ખબર હોય ડિવિડન્ડ કોને કહેવાય તો ઓનલાઈન લેક્ચરમાં પૂછજો, હું તમને ડિટેલ્સમાં સમજાવીશ. નેક્સ્ટ 25, બેંકે આપણા ખાતામાં બેંક વ્યાજના 100 જમા કર્યા છે તથા 50 રૂપિયા બેંક ચાર્જીસના ઉધાર કર્યા છે. ચાલો જો ધ્યાનથી, આ બંનેની અલગ અલગ અસર કરીશું. 25મું, એમાં પહેલું, બેંકે આપણને ₹100 વ્યાજ આપ્યું છે. વ્યાજ આપ્યું તો વ્યાજ આપણી માટે આવક કહેવાય. બેંક વ્યાજ આવક કહેવાય, એટલે બેંક વ્યાજ ખાતે જમા થાય અને એ પૈસા બેંકમાં જ આવશે, એટલે બેંક ખાતે ઉધાર 100 રૂપિયા. તે શેના છે? બેંક વ્યાજના છે, એટલે બેંક વ્યાજ ખાતે. આપણા ખાતામાં એટલા પૈસા આવશે, ચાલો, એટલે બેંકમાં જ આવશે. બીજું, બેંકે ચાર્જ લીધો તો ચાર્જ એ ખર્ચ કહેવાય, તો બેંક ચાર્જીસ ખાતે ઉધાર 50 રૂપિયા. એ પૈસા આપણા ખાતામાંથી જાય એટલે કે બેંક આપનાર થઈ, એટલે બેંક ખાતે જમા. આ દાખલો ચાલુ કર્યો એની પહેલાં જ સમજાયું હતું. ઓકે. નેક્સ્ટ નંબર 28, પરમને 800નો ચેક હિસાબ પેટે આપ્યો. પરમને આપ્યો છે, આપણે આપ્યો છે પરમને, એટલે પરમ શું થશે? લેનાર. લેનારને શું કરો? ઉધાર. 28 નંબર, પરમ લેનાર છે એટલે પરમ ખાતે ઉધાર અને પૈસા બેંકમાંથી જશે, બેંક ખાતે જમા. કેટલા રૂપિયાનો ચેક આપ્યો તો? 800. અને છેલ્લું 30, શ્રી શિવાજી પાસેથી 600નો ચેક મળે એટલે આપણે બેંકમાં ભરીએ, બેંકમાં એટલા પૈસા આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર. અને આપનાર કોણ છે? શ્રી શિવાજી, તો શ્રી શિવાજી ખાતે જમા. કેટલાનો ચેક છે? 600.
બધું પતી ગયું છે તો અહીંયા લખશું કુલ સરવાળો અને પછી એનું આપણે ટોટલ મારીશું. હું જોઈ લો 43,100 થાય છે. આનું ટોટલ 43,100. તો આ હતું આપણું ઉદાહરણ નંબર 6. નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું ઉદાહરણ નંબર 7 અથવા તો 8 બંને. ઓકે, તો આજે એટલે સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત.